Example number 9. Evaluate vector dot વેક્ટર ક્રોસ બીજો વેક્ટર. એ બાર ડોટ અને ક્રોસ આપ્યું હોય તો કઈ રીતે કરવાનું છે તેની વાત છે. વેક્ટર છે 10, 2, 3, I, J અને K. સો 1, -2, 2 ક્રોસ I, J, K. સો બોક્સ પ્રોડક્ટમાં પહેલો જે હશે એ અહીંયા પહેલી લાઈનમાં રોમાં લખવાનો 10, 2, 3, 1, -2, 2. ડિટર્મિનન્ટનું સાદુરૂપ આપવાનું પ્લસ માઇનસ પ્લસ 10 -2. આ રોમાન આ છે એને લખવાનું, બાકીનું લખવાનું 1, 2, 3, -2 પ્લસ 3 આ લખવાનું 1, -2, 3, -2. આ બંને ડાયાગોનલનો ગુણાકાર 4 -4 -2 -2 -6 પ્લસ 3 -2 -6 પ્લસ 4 પ્લસ 4 એટલે 8 -2 -6 એટલે -8 -2 પ્લસ 6 એટલે 4 પ્લસ 4 8 -8 4 10 8 18 પ્લસ 16 પ્લસ 12 આન્સર આવશે 108. સિમિલરલી તમે બીજો એક્ઝામ્પલ પણ ગણી શકો. 7K 2I છે તો પહેલાં I લખવાનું -2, પછી જે ટર્મ નથી તો 0 અને K ટર્મ છે 7 ડોટ I નથી, જે છે K છે ક્રોસ 5 2 K ટર્મ નથી એટલે 0. સો આ ડિટર્મિનન્ટ છે અને એનું સાદુરૂપ આપવાનું. સાદુરૂપ કઈ રીતે અપાશે? -2 સાથે 4 3 0 2, 0 સાથે કંઈ પણ મલ્ટિપલ કરશો પ્લસ 7 સાથે 0 4 5 2 0 -6 આ ટર્મ નીકળી જશે પ્લસ 7 0 -20 -2 -6 પ્લસ 7 -20 સો -12 પ્લસ 12 અને -40 તો આન્સર આવશે -128. એક્ઝામ્પલ તમારે હોમવર્કમાં કરવાનું છે. થેન્ક યુ.